નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આંકડાશાસ્ત્રમાં આપણે નિયત સંબંધના ચેપ્ટરમાં સ્વાધ્યાય 3.2 નો પહેલો દાખલો આપણે ધ્યાનમાં લીધો છે। ત્યાર પછી હવે સ્વાધ્યાય 3.2 નો બીજો દાખલો આપણે ધ્યાનમાં લઈએ। બીજા દાખલાની રકમમાં આપણને આપેલું છે કાર બનાવતી કંપનીના કારના એક મોડેલ માટે કાર વપરાશનો સમય અને કારના સરેરાશ વાર્ષિક નિભાવ ખર્ચ વચ્ચેના સંબંધનો અભ્યાસ કરવા માટે નીચે મુજબની માહિતી મેળવવામાં આવી છે। એમાં આપને જુદા જુદા 6 પ્રકારની કાર આપેલી છે અને બે ચલ આપેલા છે। પહેલો ચલ આપેલો છે કાર વપરાશનો સમય। કાર વપરાશના સમયને આપણે ચલ x વડે દર્શાવી દઈએ છીએ અને બીજો ચલ આપેલો છે સરેરાશ વાર્ષિક નિભાવ ખર્ચ 1000 રૂપિયામાં। ઈ સરેરાશ વાર્ષિક નિભાવ ખર્ચને આપણે y વડે દર્શાવી દઈએ। કાર વપરાશનો સમય x અને નિભાવ ખર્ચ y। x અને y ની કિંમતો આપેલી છે આપણને। આપણી પાસે માંગેલું છે આ પરથી y ની x પરની નિયત સંબંધ રેખા મેળવો। y ની x પરની નિયત સંબંધ રેખા એટલે કે y કેપ શોધવાનું છે આપણે। અને બીજું માંગેલું છે જ્યારે કાર વપરાશનો સમય 5 વર્ષ હોય। હવે કાર વપરાશના સમયને આપણે ચલ x કીધું છે એટલે જે 5 આપેલું છે ઈ x બરાબર 5 આપેલું છે। x બરાબર 5 હોય ત્યારે વાર્ષિક નિભાવ ખર્ચનું અનુમાન કરો। વાર્ષિક નિભાવ ખર્ચ એટલે કે y નું અનુમાન કરો। x બરાબર 5 હોય ત્યારે y ની કિંમતનો અંદાજ મેળવો। અને બીજો એક મુદ્દો માંગેલો છે તેની ત્રુટી પણ શોધો। જે નવો મુદ્દો છે એની ત્રુટી શોધવાની છે એ પછી સમજીએ। સૌથી પહેલા રેગ્યુલર નિયત સંબંધ રેખા સુધીનો દાખલો ગણવાનો છે તો આપણને ચલ x ની કિંમતો આપેલી છે 3 1 2 2 5 અને 3। ચલ y ની કિંમતો આપેલી છે 10 5 8 7 13 અને 8। તો રેગ્યુલર દાખલો ગણવા માટે xy વાળું કોલમ અને x સ્ક્વેર વાળું કોલમ આપણે તૈયાર કરવું પડશે। સૌથી પહેલા આનો સરવાળો કરીએ। x વાળા કોલમનો સરવાળો સિગ્મા x આપણને મળે છે 16 અને y વાળા કોલમનો સરવાળો કરીએ સિગ્મા y આપણને મળે છે 51। x વાળા કોલમના સરવાળા ઉપરથી આપણે મેળવી લઈએ x બાર। x બાર બરાબર સિગ્મા x ના છેદમાં n એટલે કે 16 ભાગ્યા અવલોકનોની સંખ્યા કેટલી આપેલી છે આપણને 6। 16 ભાગ્યા 6 એટલે x બાર ની કિંમત આપણને મળશે 2.67। 2.67 એવી જ રીતે y બાર બરાબર સિગ્મા y ના છેદમાં n। સિગ્મા y મળે છે આપણને 51। 51 ભાગ્યા 6 તો y બાર બરાબર મળશે આપણને 8.5। y બાર ની કિંમત કેટલી મળશે 8.5। x બાર 2.67 y બાર 8.5। આટલું કામ પૂરું થયા પછી હવે x અને y વાળા કોલમનો ગુણાકાર કરીએ અને પછી x નો સ્ક્વેર કરીએ તો 3 ગુણ્યા 10 એટલે કે 30। 1 5 5 2 ગુણ્યા 8 16 2 ગુણ્યા 7 14 13 ગુણ્યા 5 65 અને 8 ગુણ્યા 3 24। 30 5 16 14 65 અને 24 એનો સરવાળો કરી નાખીએ। સિગ્મા xy આ કોલમનો સરવાળો આપણને મળે છે 154। હવે x નો સ્ક્વેર એટલે 3 નો સ્ક્વેર 9 1 નો સ્ક્વેર 1 2 નો સ્ક્વેર 4 2 નો સ્ક્વેર 4 5 નો સ્ક્વેર 25 3 નો સ્ક્વેર 9 એનો સરવાળો કરીએ એટલે મળશે આપણને સિગ્મા x સ્ક્વેર। સિગ્મા x સ્ક્વેર મળે છે આપણને 52। સિગ્મા x સ્ક્વેર કેટલા મળશે આપણને 52 મળે છે। તો આટલું કામ પૂરું થયા પછી હવે આપણને સરળતાથી b મળી શકે। b નું સૂત્ર લખીએ b બરાબર એટલે કે નિયત સંબંધાંક બરાબર n સિગ્મા xy માઈનસ
સિગ્મા x ઇન્ટુ સિગ્મા y અપોન n સિગ્મા x સ્ક્વેર માઇનસ સિગ્મા x નો હોલ સ્ક્વેર. આ સૂત્રમાં કિંમત મૂકી દઈએ. b બરાબર n, n એટલે અવલોકનોની સંખ્યા, 6 અવલોકનો છે, n એટલે 6. સિગ્મા xy મળે છે આપણને 154 માઇનસ સિગ્મા x મળે છે આપણને 16. સિગ્મા y મળે છે આપણને 51 ના છેદમાં n એટલે 6. સિગ્મા x સ્ક્વેર મળે છે આપણને 52 માઇનસ સિગ્મા x નો હોલ સ્ક્વેર. સિગ્મા x એટલે કે 16 નો હોલ સ્ક્વેર. 6 ગુણ્યા 154 કરીએ એટલે વિદ્યાર્થી મિત્રો આપણને મળે છે 924 માઇનસ 16 ગુણ્યા 51 કરીએ એટલે મળે છે આપણને 816 ના છેદમાં 6 ગુણ્યા 52 કરીએ એટલે 312 માઇનસ 16 નો સ્ક્વેર તો મળે છે આપણને 256. અંશમાં બાદબાકી કરીએ 924 માઇનસ 816 એટલે 108. અંશમાં વધશે 108 અને છેદમાં 312 માઇનસ 256 એટલે 56. છેદમાં બાદબાકી વધે છે 56. તો b બરાબર 108 ભાગ્યા 56 એટલે 1.93. b ની કિંમત મળશે 1.93. હવે વિદ્યાર્થી મિત્રો b ની કિંમત મળી જાય તો સરળતાથી આપણને a ની કિંમત મળી શકે. a બરાબર y બાર માઇનસ b ઇન્ટુ x બાર. આ સૂત્રમાં કિંમત મૂકીએ. a બરાબર y બાર ની કિંમત મળે છે આપણને 8.5 માઇનસ b ની કિંમત અત્યારે શોધેલી છે આપણે 1.3 એને ગુણ્યા x બાર તો x બાર ની કિંમત છે 2.67. તો 8.5 માઇનસ 1.93 ગુણ્યા 2.67. 1.93 ગુણ્યા 2.67 કરીએ એટલે આપણને મળે છે 5.15. તો a બરાબર 8.5 માઇનસ 5.15 કરીએ એટલે 3.35 મળશે આપણને. 3.35. a બરાબર 3.35. હવે વિદ્યાર્થી મિત્રો a અને b ની કિંમત આપણને મળી જાય તો સરળતાથી આપણને y ની x પરની નિયત સંબંધ રેખા મળી જાય. y ની x પરની નિયત સંબંધ રેખા y કેપ બરાબર a plus b ગુણ્યા x. તો y કેપ બરાબર a ની કિંમત 3.35 પ્લસ b ની કિંમત 1.93 એને ગુણ્યા x. તો આ થયું નિયત સંબંધ રેખા. હવે આપણી પાસે હજુ બે મુદ્દાઓ માંગેલા છે. ટોટલ દાખલામાં 3 મુદ્દાઓ માંગેલા છે. નિયત સંબંધ રેખા શોધો, x બરાબર 5 વર્ષ હોય ત્યારે y ની કિંમતનું અનુમાન કરો અને ત્રુટિ પણ શોધો. તો ત્રુટિની વાત પછી કરીએ. નિયત સંબંધ રેખા આપણને મળી ગઈ છે. હવે આ નિયત સંબંધ રેખામાં x ની જગ્યાએ 5 મૂકીને સાદુરૂપ આપી દઈએ એટલે બીજો આન્સર આપણને મળી જાય. x બરાબર 5 વર્ષ લેતા તો ત્યાં થશે y કેપ બરાબર 3.35 પ્લસ 1.93 ગુણ્યા 5 એટલે 3.35 પ્લસ 1.93 ગુણ્યા 5 કરીએ. 1.93 ગુણ્યા 5 એટલે 9.65. તો y કેપ બરાબર મળશે આપણને 3.35 પ્લસ 9.65 એટલે કે 13,000. હજારમાં કિંમતો આપેલી છે y ની એટલે y કેપ ની કિંમત કેટલી મળશે? y કેપ બરાબર
13,000. હવે વિદ્યાર્થી મિત્રો બીજો આન્સર મળી ગયો આપણને. હજુ ત્રીજો મુદ્દો માંગેલો છે ત્રુટિ શોધો. તો ત્રુટિ શોધવા માટેનું સૂત્ર આપણે યાદ રાખશું. ત્રુટિના સૂત્રને સંકેતમાં સ્મોલ e વડે દર્શાવવામાં આવે છે. એરર e બરાબર y માઇનસ y કેપ. હવે આ સૂત્રમાં કિંમત મૂકવી હોય આપણે તો y કેપ ની કિંમત તો અત્યારે શોધી વિદ્યાર્થી મિત્રો આપણે આ x બરાબર 5 મૂકીએ ત્યારે y ની કિંમત કેટલી આવે છે 13. તો આપણી શોધેલી કિંમત y કેપ ની તો 13 લખશું, પણ y ની કિંમત કઈ મૂકવાની? તો આપણા દાખલામાં x બરાબર 5 લેવાનું કીધું છે. તો અહીંયા x વાળા કોલમમાં જોઈ લેવાનું. x બરાબર 5, x બરાબર 5 હોય ત્યારે y ની કિંમત કેટલી આપેલી છે 13. x ની કિંમત 5 ત્યારે y ની કિંમત 13 અને આપણે x ની કિંમત 5 ત્યારે y ની y કેપ ની કિંમત પણ કેટલી મળે છે 13. તો e બરાબર y ની કિંમત કેટલી મૂકશું 13. આ જે આપેલી છે તે x બરાબર 5 ત્યારે y બરાબર 13 આપેલા છે, e 13 મૂકેલા છે, માઈનસ y કેપ. y કેપ અત્યારે શોધેલા છે આપણને જે જવાબ મળેલો હોય તે. તો y કેપ બરાબર કેટલા મળે છે આપણને 13. તો e બરાબર 13 માઈનસ 13 એટલે ત્રુટિ આપણને મળશે 0. ત્રુટિ આપણને મળશે 0. તો આ દાખલામાં વિદ્યાર્થી મિત્રો આ 3 મુદ્દાઓ શોધવાના હતા. નિયત સંબંધના 5 માર્ક્સમાં જે દાખલાઓ પૂછવામાં આવે છે એ બધા જ દાખલાઓ આ જ પદ્ધતિ પ્રમાણે ગણવાના છે. નિયત સંબંધના ચેપ્ટરમાં મોટા દાખલાઓ માટે આનાથી વિશેષ બીજા કોઈ ખાસ એવા મુદ્દાઓ આવતા નથી. તેમ છતાંય ક્રમિક આવતા વિડીયોમાં આપણે આગળના દાખલાઓ ભણશું. ત્યાં સુધી આ દાખલો તમારી ફેરબુકમાં ઉતારી લેજો અને બધાએ હજુ સૂત્ર યાદ ન રાખેલા હોય તો ખાસ અને ખાસ વિદ્યાર્થી મિત્રો બધા સૂત્ર યાદ રાખી લેજો અને આવતા વિડીયોમાં આપણે ફરીથી મળીશું.